सच्चिदानंद इवन फॉलो कर सो ने त्रिमंत्र सुना गया भरत आनंद जी ओरिजिनल भरत आनंद जी ना था जी कदाच अरे तो आई आई गया ओके जय सच्चिदानंद जय सच्चिदानंद यू बीन रेडी के नमो वित्रकाय नमो वित्रकाय नमो अरिहंतानं नमो अरिहंतानं नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियाणं नमो आयरियाणं नमो वत्सायाणं नमो वत्सायाणं नमो लोए सवसाहुणं नमो लोए सवसाहुणं ऐसो पंच नमुक्कारो ऐसो पंच नमुक्कारो सव पावप्पणासनो मंगलानं च सर्वेषिं मंगलानं च सर्वेषिं परमं हवै मंगलं परमं हवै मंगलं ॐ नमो भगवते वासुदेवाय ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय Jai Satchidanand. His name is Jai Satchidanand. Jai Satchidanand. Satsangi Sarvat, aapne parthi kariye che. Bharat Bhai Shri Gauda se, Vibhuti Benjil se, boljo. Ek minute. Jai Satchidanand. Jai Satchidanand. Jai Satchidanand. Poet name. The room is enable. I don't know. Kaya Zoom mein enter thaya puchho emne. Ek minute. एक मिनिट सो वांदो नहीं ट्वेंटी नाइन छे ने ओ एक मिनिट ना अबे है ना अबे ट्वेंटी नाइन वन ओके मेडू या बड़ी गई ओके जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद दादा दादा बोलो अने निजात्माज महके दादा दादा बोलो अने निजात्माज महके दादा दादा बोलो अने निजात्माज महके
दादा दादा बोलो अने निज आत्मा जन्महे के अनंत परदेशी आवरण तूटे अनंत परदेशी आवरण तूटे दादा दादा बोलो अने निज आत्मा जन्महे के दादा दादा बोलो अने निज आत्मा जमहे के नीर जरे स्तोड़ मन परमाणु निकालिज नीर जरे स्तोड़ मन परमाणु निकालिज भाव अमन समृद्धि त्रिकाल अबाधित भावया मन समृद्धि त्रिकाल अबाधित सत्संग प्रतिबोधे प्रत्येक समये सत्संग प्रतिबोधे प्रत्येक समये रूपातीत सौरभ हाजरी थी बहके रूपातीत सौरभ हाजरी थी बहके दादा दादा बोलूं अने निज आत्मा ज महके दादा दादा बोलो अने निज आत्मा ज महके जेनु टर्यु अंतर बीजाने ये ठारे जेनु टर्यु बीजाने ये ठारे चढ़े नहीं छाकते ओ अनेको ने तारे चढ़े नहीं छाकते ओ अनेको ने तारे मोक्ष स्वरूप दादा खुमारी जो सहजे मोक्ष स्वरूप दादा खुमारी जो सहजे छेल्लो ज्ञान अवतार नाटक ने समझे छेल्लो ज्ञान अवतार नाटक ने समझे दादा दादा बोलू अने निज आत्मा ज महके दादा दादा बोलो अने निज आत्मा ज महके देव लोक जंखे छे सत्संग कायम देव लोक जंखे छे सत्संग कायम मनुष्यों ने फुर्सत होए नहीं कायम मनुष्यों ने फुर्सत होए नहीं ब्रह्मांड ज्ञानी पोते परमाणु फेंके विलक्षण जिज्ञासु दादा ने ओढ़के विलक्षण जिज्ञासु दादा ने ओढ़के दादा दादा बोलू अने निज आत्मा ज महके दादा दादा बोलू अने निज आत्मा ज महके आँखों माने लू नजदीक छेटे आँखों ये माने लू नजदीक छेटे ज्ञानी ओड़ खावे पछी जाऊ नहीं दूरे ज्ञानी ओड़ खावे पछी जाऊ नहीं दूरे भगवान पोते बैठा मंदिर सीधे भगवान पोते बैठा मंदिर सीधे कायम समाधि चे ज्ञान स्वरूपे कायम समाधि चे ज्ञान स्वरूपे दादा दादा बोलू अने निज आत्मा ज महके दादा दादा बोलू अने निज आत्मा ज महके पर काया परवेश वाचलू पूर्वे पर काया परवेश वाचेलु पूर्वे अहिया तो प्रत्यक्ष दादा कवि कलमे अहिया तो प्रत्यक्ष दादा कवि कलमे पर काया परवेश वाचेलु पूर्वे
पर काया पारवेस वाचेलु पूर्वे अहिया तो प्रत्यक्ष दादा कवि कल्लमे अहिया तो प्रत्यक्ष दादा कवि कल्लमे अचरज देखे तेथी नवनीत केचे अचरज देखे तेथी नवनीत केचे पहला कौन सुन तू तू गायक नी टै पहला कौन सुन तू तो गायक निटैटे दादा दादा बोलू अने निजात्मा ज महके दादा दादा बोलू अने निजात्मा ज महके गम्मे त्याती गाशु तो ए दादा जी पोंखे गम्मे त्याती गाशु तो ए दादाजी पोंखे गम्मे त्यारे घासु तो ए दादाजी पोंखे गम्मे त्यारे घासु तो ए दादाजी पोंखे अपना पदोज वासमो लगे लेखे अपना पदोज वासमो लगे लेखे गम्मे तेवु पद गाव भावनाज पहुंचे गम्मे तेव पद गाव भावनाज पहुंचे चित्त शुद्ध कारी छे प्रतिबोध सन्मुखे चित्त शुद्ध कारी छे प्रतिबोध सन्मुखे दादा दादा बोलू अने निजात्माज महके दादा दादा बोलू अने निजात्माज महके अनंत परदेशी आवरण तूटे अनंत परदेशी आवरण तूटे दादा दादा बोलू अने निजात्माज महके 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 जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद भरतान जी जय सच्चिदानंद भरत भाई जय सच्चिदानंद भरतान जी जय सच्चिदानंद भरतान जी तमारे कई प्रकाश पड़े तो पाड़ी सको जो दादा माटे अरे आ तो सरस पद छे तुम बोलो जरा आना तुम बोलो तुम आया बहु वक्त पछी आया अरे हूँ तुम्हारी जोड़े छु यार बोल दादा કેટલું અદ્ભુત કવિ આજે લખ્યા કે દાદા દાદા બોલું અને નિજાત્મા જ મહેકે જી એટલે નિજાત્મા મહેકે કે પોતે નિજાત્મામાં સ્થિર થયો હોય તો નિજાત્મા મહેકે કરેક્ટ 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 ખાલી કે દાદા દાદા બોલું અને શુદ્ધાત્મા પદમાં સ્થિરતા થઈ જાય ખાલી દાદા દાદા બોલું અને શુદ્ધ ઉપયોગ ચાલુ થઈ જાય એબ્સોલ્યુટલી આવું ગજબનું કારણ કે દાદા વ્યક્તિ સ્વરૂપે નતા કરેક્ટ સમજાય કારણ કે દાદા વ્યક્તિ સ્વરૂપે નતા કરેક્ટ કરેક્ટ અને વ્યક્તિ સ્વરૂપે લેવા જઈએ ને તો કોઈ પરિણામ આવે નહીં બરોબર એબ્સોલ્યુટલી લાસ્ટ સુધી સંસારમાં આ બધા ધર્મો હોય ને ધર્મોમાં ભક્તિ ભગવાન નહીં કરે પણ પછી પ્રોજેક્શન હોય તો ગુરુ નું કરે રાઈટ કે ભાઈ આ આચાર્ય એના શિષ્ય એના શિષ્ય એના ગુરુ આના ગુરુ આના ગુરુ આ એટલે પ્રોજેક્શન વ્યક્તિ નું થાય બરાબર તો કે આ અનંત અવતાર થી વ્યક્તિ નું પ્રોજેક્શન કરવામાં માર ખાધેલો અને આ દાદા ભગવાન એવા થઈ ગયા
એમને પોતાના નામનું અંબાલાલ નું નામનું પ્રોજેક્શન ક્યાંય રાખ્યું નથી. કે ખરા કે આ તમને દેખાય છે એ એમ પટેલ છે, એમને એમ પટેલ નું ક્યાંય પ્રોજેક્શન રાખ્યું નથી. સમજે? રાઈટ. આપણે શું કે આ ભરતભાઈ બહુ સરસ ગાય છે કહીએ ના કહીએ, જી જી બરોબર, કે આ ભરતાજી બહુ સારો સત્સંગ કરે છે, કોનું પ્રોજેક્શન થયું? કરેક્ટ કરેક્ટ, વ્યક્તિ વ્યક્તિ ન થઈ ગયું. જ્યારે દાદા ભગવાન તો ઓહો હો હો હો, આ જે બધા તીર્થંકર ભગવાન થઈ ગયા ને, કેવલી ભગવાન તો જી, એમને ચાર અગાતી કર્મ હોય, રાઈટ. આ કલયુગમાં પાંચમા આરામાં દાદો એવો પાક્યો કે નામ કર્મ થી ઓલમોસ્ટ મુક્ત થઈ ગયેલા. એટલે કોઈ એમને અંબાલાલ કાકા કે અંબાલાલ ભાઈ કે અંબાલાલ દાદા નામથી કોઈ ઓળખતું નતું. બધા જ એમને દાદા ભગવાન કહેતા હતા. જુઓ, નામ કર્મ ધોઈ ગયેલું, કેવું ગજબનું પદ કહેવાય. અને આવું ગજબનું પદ એટલે કીધું, ખાલી કે હું દાદા દાદા બોલું અને નિજાતમાં જ મેં કે હું ખાલી બોલું કે દાદા દાદા, દાદાને યાદ કરું, એની સાથે મારી શુદ્ધાત્મામાં સ્થિરતા થઈ જાય, કરેક્ટ, પોતાની ગાદી પર આવી જાય. તમને તો અનુભવ હશે કે દાદા અમેરિકા ગયા, ખબર પડે ગયા 10-15 દિવસ પછી આવવાના છે કે 10 દિવસ પછી આવવાના છે, ખાલી ખબર પડે ને તો અંદરની પ્રણીતિ બદલાઈ જાય. એ કેવા પુરુષ કેવા રહેતા હશે, રાઈટ. એટલે આવા ગજબના પુરુષ. પણ શું થાય કે હવે ઓળખાણ ના પડે, એટલા સામાન્ય ભાવે રહી ગયા કે ઓળખાણ ના પડે, એટલે પછી આપણે એમને બધાની સાથે કમ્પેર કરી નાખીએ. સમજાય? બધાની સાથે કમ્પેર કરી નાખીએ, રાઈટ. એટલે કમ્પેર કરીએ છીએ એટલે બહુ મોટી, આપણને જ મોટા આવરણ આવી જાય છે. ઓળખાણ ના પડી ને, જી જી જી, ઓળખાણ જ ના, કમ્પેર કરો છો એટલે ઓળખાણ ના પડી. કવિરાજે કહ્યું કે ઉપમા અપાય એવી નથી કે સરખામણી થાય એવી નથી. તો એ મનુષ્યનો સ્વભાવ છે ને, કમ્પેરિઝન કરી જ નાખે ક્યાંક ને ક્યાંક. હા હા, એક્ઝેક્ટલી. એટલે એમાં પછી એને પોતાને એથી પ્રગતિ અટકી જાય. રાઈટ રાઈટ રાઈટ. અનન્ય ભાવ હોવો ઘટે. એક્ઝેક્ટલી. આ બહુ મોટો શબ્દ લાયા તમે. દાદા શબ્દ વાપરતા હતા અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ એટલે કે એને સમજાય કે આ ન ભૂતો ન ભવિષ્ય એવો દાદો પાક્યો છે. અને એ બોલે ખરા કે મને જે થયું ને સુરતના મંદિરે કેવળ જ્ઞાન થયું, અમને કે 4 ડિગ્રી ઓછું પચ્યું એટલે 356 અટક્યું, પણ તમને અમે આપ્યું છે કેવળ જ્ઞાન. વાહ વાહ. એટલે કે અમારા મને તમારો ભેદ નથી રાખ્યો. એટલે એ કારણ કે એમ પટેલમાં રહેતા હતા ને એટલે આવું જ બોલે. કરેક્ટ કરેક્ટ કરેક્ટ. કે આપણામાં દાદા ભગવાન જોઈને બોલે એટલે કે અમારા મને તમારો કોઈ ભેદ રાખ્યો નથી. ભેદ છે ભરેલા માલ નો છે, રાઈટ. અને જયારે આપણે વ્યક્તિ તરીકે જોઈએ છે ને ત્યારે ભરેલો માલ જ હોય. બરોબર. કોઈ પણ જગ્યાએ આપણે વ્યક્તિ તરીકે જોઈએ ને કે ભાઈ આ સ્વામીજી કે આ આચાર્ય કે આ ગુરુ કે આ જ્ઞાની આમ છે આમ છે આમ છે, તે વ્યક્તિ તરીકે જોઈએ. કરેક્ટ કરેક્ટ બરાબર. અને અનંત અવતાર સંસારમાં જે ભટક્યા છે ને એ તત્વદ્રષ્ટિ ના રાખી અને પોતાની અંદર ની કઈક ને કઈક ઘાટ ને લઈને વ્યક્તિને પ્રોજેક્ટ કરવા ગયા, એમાં અનંત અવતારથી આ સંસારમાં રખડીએ છીએ, રાઈટ. એટલે કીધું કે દાદા દાદા બોલું અને નિજાત્મા જ મેં કે, ખાલી હું બોલું ને કે મારી સ્થિરતા શુદ્ધાત્મામાં થઈ જાય, રાઈટ. એટલે દાદા કહેતા કે આ તમને સહેલામાં સહેલું આપ્યું છે, પણ પછી સહેલામાં સહેલું છોડીને જો આપણે વ્યક્તિ તરફ જઈએ ને એટલે અઘરું થવા માંડે. સમજાવ સમજાવ પદ સરસ છે.
બસ આપણે સમજાયું નિર્જર સ્થૂળ મન, કે મન મન જે છે એ ગાંઠોનું બનેલું છે, હવે જે પરમાણુ ચાર્જ કર્યા હતા એનો સંભાવે હવે નિકાલ કરી નાખો, અને ભાવ અમન એટલે કે હવે નવું મન ચાર્જ નથી થતું, નવા ભાવ ચાર્જ નથી થતા, જે પણ ભાવ ચાર્જ થાય છે તે હવે હું શુદ્ધાત્મા છનું લક્ષ લઈને થાય છે, એટલે કે મોક્ષ ગામી થાય છે, હવે આપણને એ બાધ નહીં કરે ક્યાંય. અત્યારના આપણું મન જે આપણને આ સંસારની અંદર ભટકાવી રહ્યું છે, પૂર્વેના બધા ભાવો ભરેલા, હવે એમાંથી દાદા ભગવાન આપણને બહાર કાઢી દીધા, અને સત્સંગની અંદર જઈને દરેક સમયે આપણને એ બોધ આપે છે, આ હું આ છું અને હું આ નથી, હું આ છું અને હું આ નથી. હા, એ સૌથી મોટામાં મોટું આશ્ચર્ય કહેવાય કે હું આ નથી અને હું આ જ છું એમ. અને આજે હું શુદ્ધાત્મા છું એ રૂપાતીત છે, એટલે કે જોઈ શકાય એવું છે નહીં, પણ દાદા બોલું, આપણે બોલું એટલે એ તરત હાજર થઈ જાય છે, અને એની જે હાજરી છે એની જ આપણને સુગંધ આવ્યા રાખે કે હું શુદ્ધાત્મા જ છું, હું શુદ્ધાત્મા જ છું, એના સિવાય કશું છું નહીં. દાદા ભગવાનને પોતાનું અંતર ઠારી દીધેલું, એવું જ અંતર આપણું પણ દાદા ભગવાને ઠારી દીધું. આ જગતની અગ્નિમાં આપણે જે શેકાતા હતા એમાંથી દાદાએ આપણને બહાર કાઢી દીધા. આટલું બધું પ્રાપ્ત થયા પછી પણ દાદા ભગવાન કહે છે અમે કશું કર્યું નથી, મહાત્માઓના પુણ્યને લીધે અમારી અંદર આ પ્રગટ થયું છે. જેની અંદર આવો લઘુત્તમ ભાવ હોય તેવો જ બીજાને તારી શકે, અન્યથા તારી શકાય એવું છે નહીં. જે ગુરુતમ થયો હોય એ કોઈને ક્યારે આગળ લઈ શકે નહીં, જે લઘુત્તમ હોય એ જ બીજાને ઉચકીને આગળ લઈ જઈ શકે. દાદા પોતે મોક્ષ સ્વરૂપ જે હતા એમની ખુમારી આપણે બધાએ જોઈ જ છે કે દાદા ભગવાન કેવી રીતે રહેતા હતા. હવે એમનો આ જે અવતાર હતો એ છેલ્લો અવતાર હતો, અને આખો નાટકીય રીતે એમણે આ બધાની સાથે એડજસ્ટમેન્ટ લઈને સમતા ભાવે સમભાવે નિકાલ કર્યો. કેટલી પ્રકૃતિઓ દાદા ભગવાન સામે આવી, દાદા ભગવાને હસતા હસતા બધાનો સમતાથી સમભાવે નિકાલ કર્યો છે. આપણે જોઈ લેવાનું દિવસના સવારના ઉઠીએ ત્યાંથી રાત સુધી આપણે સામે આવેલી ફાઇલોનો કેવી રીતે નિકાલ કરીએ છીએ, નાટક સમજીને હવે નિકાલ કરી દેવા જેવો છે, ક્યાંય અટકવા જેવું છે નહીં. દાદા ભગવાન કહે છે કે અમારો સત્સંગ સાંભળવા માટે દેવ લોકો પણ હાજર જ હોય છે, ઉત્સુક જ હોય છે કે ક્યારે આ જ્ઞાનીનો સત્સંગ અમને પ્રાપ્ત થાય. પણ મનુષ્ય એક એવો જીવ છે કે જેને આ સત્સંગનો યોગ પ્રાપ્ત થાય છે તો એને પોતાનું કામ ધંધો કે પોતાના જે વ્યવહાર હોય એનું જ વજન એને વધારે લાગે છે, અને એમાં ઇન્ટરેસ્ટ વધારે આવે છે. માટે આ જ્ઞાન આ સત્સંગનો યોગ ઓછો પ્રાપ્ત થાય છે. પ્રાપ્ત થયા પછી એની અંદરથી શું અર્ક મેળવવો એ પોતાની બુદ્ધિથી સમજવા જાય છે, જ્ઞાનીએ આપેલી સમજથી સમજવા નથી જતા, એને લીધે બધા પ્રોબ્લેમ્સ ઉભા થાય છે. પણ દાદા ભગવાનની અસીમ કૃપા એવી છે કે આપણને આ જ્ઞાન પણ એમણે જેમ આપ્યું છે તેમ સમજાયા કરે છે, અને સમજાય નહીં તો સમજણ ક્યાંથી મેળવવી એ પ્રકાશ પણ દાદા ભગવાન આપીને ગયા છે. દાદા ભગવાન જ્ઞાની પુરુષ આખા બ્રહ્માંડની અંદર પોતાના પરમાણુ એવા કે દરેક જીવનું કલ્યાણ કેવી રીતે થાય એ જ નિરંતર એમની અંદર ચાલતું હોય છે, એના સિવાય એમને બીજું કશું હોતું નથી. જે મહાત્માઓ જિજ્ઞાસુઓ વિલક્ષણ હતા કે દાદા ભગવાન શું કહેવા માંગે છે, દાદા ભગવાન આપણને શું આપી દીધું છે, એ એક સેકન્ડની અંદર એટલે કે એમને પૂર્વે એવા કોઈ ભાવ કર્યા હોય તો દાદા ભગવાનની ઓળખાણ એમને તરત થઈ જાય છે. સમયે સમયે પછી તેઓ જ્ઞાનની અંદર આગળ વધે છે. આંખોએ માનેલું નજદીક છેટે, જ્ઞાની ઓળખાવે પછી જવું નહીં દૂરે. એટલે કે અત્યાર સુધીની માન્યતા એવી હતી કે ભગવાન ઉપર ક્યાંક બેઠા છે અને ત્યાં જવું હોય તો આ જપ તપ ત્યાગ તે બધું કરવું પડે, અને એવી રીતે જોતા હતા. પણ જ્ઞાની પુરુષ મળ્યા પછી જ્ઞાની પુરુષે આપણને આપણા સ્વરૂપનું ભાન કરાવી દીધું કે તું જેને ગોતે છે તે તારી અંદર જ છે, અને તારે ક્યાંય આગળ પાછળ ફરવાની જરૂર નથી, બધું જ્ઞાનીની કૃપાનું આ ફળ છે. ભગવાન પોતે બેઠા મંદિર સિદ્ધે, એટલે કે દાદા ભગવાન જ્યાં જેની અંદર પ્રગટ થયા એ દેહ મંદિર સિદ્ધ મંદિર કહેવાય, કે એની અંદર શુદ્ધાત્મા સ્વરૂપે દાદા ભગવાનને આ અક્રમ વિજ્ઞાન પ્રગટ થયું, એટલે કે દાદા ભગવાનનું દેહ મંદિર કહેવાય અને એની અંદર ભગવાન પ્રગટ થયા.
કાયમ સમાધિ છે જ્ઞાન સ્વરૂપે, એટલે જ્ઞાન સ્વરૂપમાં રહો તો કાયમની સમાધિ જ છે, બીજું કશું છે નહીં. પર કયા પરવેશ વાંચેલું પૂર્વે, એટલે કે ક્યારેક શાસ્ત્રોમાં એવું વાંચેલું કે કોઈની અંદર એવી સિદ્ધિ પ્રગટ થઈ હોય કે બીજા શરીરની અંદર પ્રવેશ કરી શકે અને એને કંટ્રોલ કરી શકે, એવું આ વાંચેલું. પણ આ તો દાદા ભગવાન કવિરાજની અંદર બિરાજમાન થઈ અને જે જે પદો લખાયેલા છે એ દાદા ભગવાને પોતે કવિરાજ થ્રુ લખાવડાવ્યા છે, એવું આનું અર્થ થાય છે. આવી અચરજ જોયું તો નવનીત એટલે કે કવિરાજ કહે છે કે આ કેવી અચરજ છે, પેલા તો કોઈ મારું કઈ સાંભળતા નહોતા, મને ટે ટે કરે છે એ રીતના કહેતા હતા, હવે બધા કહે છે ઓહો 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 કવિરાજ કવિરાજ કવિરાજ. આપણે ક્યાંય પણ હોય આખા વર્લ્ડની અંદર, સ્થળને કોઈ લેવા દેવા છે નહીં, ગમે ત્યાંથી ગાઓ ગમે ત્યારે ગાઓ, દાદા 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 તરત જ હાજર થઈ જાય છે. અને આ પદો બધા એટલા એવા છે કે સમયસાર જેને કહે છે કે શુદ્ધાત્માના લક્ષની અંદર આ પદો બેસાડી દે છે. ગમે એવું પદ ગાઓ, આપણી ભાવના શું છે, ફક્ત દાદા દાદા દાદા, એટલે કે આ પાંચ આજ્ઞા દાદા ભગવાન જે આપણને આપી છે એ પાંચ આજ્ઞાની અંદર જ આપણે સ્થિર થઈએ, એવા બધા આ પદો જ્ઞાન ભક્તિ સભર પદો છે. અને આપણું જે ચિત્ત, બે ચિત્ત થઈ ગયું હતું, અનંત ચિત્ત થઈ ગયું હતું, ફ્રેક્ચર થઈ ગયું હતું, એ ચિત્તને શુદ્ધ કરે છે, એટલે કે શુદ્ધાત્મા તરફ લઈ આવે છે. પ્રતિબોધ સન્મુખ એટલે પોતા તરફ લઈ આવનારું આ બધા પદો છે, દાદા ભગવાનની ભક્તિ છે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, ભરત આનંદ, જય સચ્ચિદાનંદ. કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. જય સચ્ચિદાનંદ. ડોક્ટર કશ્યપજી, બધાને જય સચ્ચિદાનંદ. ભરત આનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ભગવાનજી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. શેર કરવાનું ઓપ્શન આપો. તુમ બોધી આજ્ઞા રતન વચન સંજીવની જરહ જ્યોતિ જીઓ. બોધી આજ્ઞા એટલે આ પંચાજ્ઞામાં અર્થમાં આવે છે. બોધિ એટલે શું છે કે જે આપણને આમ શું કહેવાય, શાસ્ત્રમાં બોધ કે છે, બોધ એટલે ક્રમિક માર્ગમાં જે સ્ટેપ બાય સ્ટેપ જાય ને એમાં પેલા આત્માનો બોધ આપે, આત્મબોધ. એટલે તું બોધિ આજ્ઞા, એટલે કે તમે મને આ પાંચ આજ્ઞાનો બોધ આપ્યો એમ. કોઈને આપણે ખોટી સલાહ આપીએ અને સાચી સલાહ આપીએ, તો સારી સલાહ આપી એને બોધ આપ્યો કેવાય, વ્યવહારની ભાષામાં, સ્થૂળ ભાષામાં. એક તરહની શીખ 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 બોલે છે, શીખ શીખ લેસન લેસન ના, હા હા લેસન, હા. એટલે વ્યવહારમાં પણ સારું કે શીખવાડ્યું હોય તો એને બોધ આપ્યો કહેવાય. અને અહીંયા તો આપણે સીધો આત્મા હાથમાં આપી દીધો અને એના રક્ષણ માટે આ, એટલે કે રક્ષણ માટે શું કર્યું કે તમે પાંચ આજ્ઞા અમને બોધી આપી, કે આપી શબ્દ સ્થૂળ લાગે, એટલે કે પાંચ આજ્ઞા અમને બોધી, બોધી. અચ્છા, તું બોધી આજ્ઞા રત્ન વચન. બીજું પણ આવે છે આજ્ઞામાં કે પાંચ આજ્ઞા મહાત્મા માટે પાંચ આજ્ઞા. અને પછી દાદા એ કહ્યું કે તીર્થંકર ભગવાને શું કીધું કે આજ્ઞા એ ધર્મ અને આજ્ઞા એ તપ. તો કે કોની આજ્ઞા, તો કે તીર્થંકર ની આજ્ઞા અથવા જ્ઞાની ભગવંત ની આજ્ઞા. જ્ઞાની કેવી રીતે હોય,
તો કે લોકો કે એટલે હોય નહી, જ્ઞાની એમની દશા એ કરીને હોય. જ્ઞાની એટલે એ વ્યવહારમાં દેખાય બધાને, વ્યવહારમાં દેખાય કે આમનામાં આ બધો માલ ખલાસ થઈ ગયો છે, આ લોભનો માલ, વિષયનો માલ, માનનો માલ, ક્રોધનો માલ, આ બધો માલ ખલાસ થઈ ગયો છે એવું વ્યવહારમાં બીજાને પણ દેખાય. અને જેનો આ બધો માલ ખલાસ થઈ ગયો હોય એના વ્યવહારથી કોઈને દુઃખ ના થાય, કારણ કે એનો અંદર માલ ખલાસ થઈ ગયો એટલે એનો વ્યવહાર જેવો સુંદર હોય કે એમના વ્યવહારથી કોઈને દુઃખ થાય નહીં. આવી રીતે જ્ઞાની છે. અને પછી પૂછો, દસ દિશામાં વિચરણ તુમરો તુમરા પણ આંખોથી કેમ દૂર થયા, કે મોક્ષ સુધીના સદ્વારા વિખુટા અમૃત સંગમ અશ્રુ જરો સ્વર પર. આ તો છે ને, એટલે આ દાદાના દેહ વિલય પછી આ લખ્યું એમને. અચ્છા, કે દસ દિશામાં વિચરણ તુમારા, એટલે આ જે દિશા હોય ને, ચાર દિશા ને ચાર ખૂણા અને ઉપર ને નીચે એમ થઈને દસ દિશા કહેવાય. કે તમારું વિચરણ તો બધે ચારે બાજુ હતું, તમારું વિચરણ ચારે બાજુ હતું, અને તમે કહે કે આ એકદમ આખોથી દૂર કેમ થઈ ગયા એમ. તો વિખુટા અમૃત સંગમ આશ્રુ જરો, વિખુટા એટલે છૂટા પડ્યા, આવી જવાબદારી લીધેલી. તો કે તમે તો કે મોક્ષ સુધી અમારી સાથે ને સાથે રહેવાના હતા, તમે કેમ જતા રહ્યા એમ. તો વિખુટા અમૃત કા ક્યા મતલબ હોતા હૈ, વિખુટા વિખુટા એટલે છૂટા પડવું, વિખુટા એટલે છૂટા પડવું. સંગમ આશ્રુ જરો શું કહેવા માંગે છે, એટલે દાદા ગયા ને છતાંય દાદાનો વિરહ જે છે એ દાદાનો વિરહ આપણા માટે અમૃત સમાન છે. અચ્છા, આપણા માટે અમૃત સમાન. એક મિનિટ પ્રદીપ, આજે નથી ચાલતું, નહીં વાઈફાઈ નથી ચાલતું, આજે મારા મને ચાલતું, એટલે મેં હમણાં મારું ચાલુ કરી દીધું છે. હમણાં તો જોઈ લેજો, કરા જેવું હોય તો તમારો જે વિયોગ થયો છે, તો કે આપનો જે વિયોગ થયો એટલે અંદર કેવું રહે કે કશું સંસાર ગમે નહી. અચ્છા, તમારી ગમતી વસ્તુ કઈક કઈક થાય તો તમને પછી સંસારમાં ખાવા પીવાનું ગમે નહીં, એવું બને કે ના બને. આપણા અમૃત થયું કે ના થયું, એટલે એવી રીતે આ કવિતા લખ્યું. વિખુટા અમૃત સંગમ અશ્રુ જરો, એટલે કે આ વિયોગ નો વિરહો પણ છે, સાથે એ વિરહ ને લઈને સંસારમાં હવે ક્યાંય રૂચતું નથી, ક્યાંય અંદર જતું નથી, એટલે કે ક્યાંય એવો સંસારમાં ક્યાંય ઇન્ટરેસ્ટ આવતો નથી, ક્યાંય રસ પડતો નથી. તો કે આવો સંગમ થઈ ગયો, એક બાજુ તમારો વિરહ છે અને બીજી બાજુ સંસારમાં ક્યાંય રસ પડતો નથી. તો કે આ બેનો સંગમ છે, અને કે આ તમને યાદ કહીને આંખમાં પાણી આવે છે, એટલે કે અશ્રુ જરો. અબ આગે પીછે હરિ ચલો, આગે પીછે એટલે કે દાદા તમે મારી આગળ પણ ચાલો, અને પાછ હરી એટલે ભગવાન. તો ભગવાન આપના શુદ્ધાત્મા આપના આગળ હંમેશા. એ તો દાદાને કહે છે કવિરાજ, પર્યાયથી જોઈ જાણું, અબ આગે પીછે હરી ચલો, એટલે કે હું સ્વને અને પરને, સ્વ અને પર એના બધા પર્યાયોને જોઈને જોઈ શકું ને જાણી શકું, એટલે પછી શું થયું કે હું જ્યાં જોઉં ત્યાં મને મારી દશા કઈ રહે, શુદ્ધાત્મામાં સ્થિરતા રહી કે ના રહી, એટલે કે એટલે એ દાદા સ્વરૂપ થયા કે ના થયા, એટલે કે હું જ્યાં આગળ જોઉં કે પાછળ જોઉં, મને આ હરી એટલે આગે પીછે હરી ચલો.
अपने मारा साथी साथे हाँ, मार साथे जो जल वायु अग्नि भूमि ना जे दोष थया ते बतलावो उपयोगे जागरिक शक्ति भरी पछतावा साचा दिलती करो। એટલે શું છે આ જળ વાયુ અગ્નિ ભૂમિ? તો કે આ જેવા દોષો થયા છે, સમજાય? આ આ બધી જગ્યાએ જે દોષો થયા છે એ દોષો બધા ધોવાશે ત્યારે મોક્ષ જવાશે ને? તો આપને તો ખબર નથી આ આ દોષો ના? હા હા, બરાબર બરાબર છે. એટલે શું કે છે કે જે દોષ થયા તે બતલાવો, એટલે કે આ મારા જ્યાં જ્યાં દોષ થયા છે એ મને દેખાય. અને દોષ દેખાય એટલે શું થાય કે ત્યાં ઉપયોગ જાય, એ જાગૃતિ હોય. એટલે શું થયું કે દોષ નો પસ્તાવો થાય, દોષના માટે પસ્તાવો થાય અને એનું એનું માફી માગે, પ્રતિરોધ કરે, એટલે દોષ આખો ધોવાતો જાય. એમ કરતા કરતા જ્યાં જ્યાં દોષો થયા છે, જે જે વ્યક્તિ સાથે, જે જે જીવ સાથે, બધા ઉકેલ આવે કે ના આવે? બરાબર. પછી કહે માન નિર્મલ કર હે ગંગા નીર તન બનારસ કાશી કરો. આ ક્લિયર છે. શ્રુત ધારા ના સન્મુખ સલીલ કદી સપનામાં સંચાર કરો. એટલે શું છે આ ગંગા હોય ને, ગંગામાં ના એટલે કે બધા પાપ ધોઈ જાય, મન ચોખ્ખું થાય એવું કહે ને વ્યવહારમાં. હા, તો અહીંયા કે છે કે દાદા ને કે મન નિર્મળ કરકે કર હે ગંગા નીર, કે તમે કેવા છો દાદા, કે તમે ગંગાના પાણી જેવા છો, એટલે કે મારા મનને નિર્મળ કરો, ચોખ્ખું કરો, શુદ્ધ કરો. તન પૂર્ણ બનારસ કાશી કરો. તન છે એટલે કે શરીર, એટલે આ બધા પેલા જે કહેતા ને કે હવે આમ છેલ્લે કાશીમાં જવાનું, બનારસમાં જવાનું, ત્યાં જેને દેહ પડે તો કે મોક્ષે જાય. એટલે કે તન પૂર્ણ બનારસ કાશી કરો, મારું તન છે પૂરેપૂરું પવિત્ર થઈ જાય, પ્યોર થઈ જાય, કોઈ પણ જાતિ ઇમ્પ્યોરિટી ના રહે એવું થઈ જાય એવું કરો. શ્રુત ધારાના સન્મુખ સલીલ, એટલે કે આ દાદાની વાણી એની ધારા, એક આ અમારી સામેની આ ધારા છે, એટલે ધાર પડતી હોય પાણી કહે સલીલ એટલે પાણી. કદી સપનામાં સંચાર કરો, તો કે આપણી આ શ્રુત ધારાનું જે સલીલ છે કે મારા સપનામાં પણ સંચાર કરો, એટલે મારા સપનામાં પણ એક આવો. ઝૂલનામાં ઝૂલતું બચ્ચું જન્મ્યો ત્યારે તો સંત પડો. થોડું થોડું સમજાય છે, પણ ડિટેલમાં સમજો શું કહેવા માંગે છે? એટલે આ દાદા ભગવાને આપણને જે વ્યવસ્થિત જ્ઞાન આપ્યું ને, તો કે ના આ તો વ્યવસ્થિત સેટિંગ જો એમ કે. એટલે આ દાદા ભગવાન કેવા હતા કે 24 તીર્થંકર નું ભેગું સ્વરૂપ હતા. એટલે કે તીર્થંકર 24 થી જન્મોત્રી, એટલે એ બધા 24 તીર્થંકર ની કુંડી ભેગી કરે ને એવી આ દાદા ભગવાન ની કુંડી હતી એમ. અચ્છા, કારણ કે 24 તીર્થંકર નું ભેગું સ્વરૂપ. કેવું કેમ એવું થયું? તો કે દાદા ભગવાન ની પાસે જે મહાત્માઓ આવ્યા એ બધા છે ઋષભદેવ ભગવાન ના વખત ના હતા, અને આમ ભટકતા ભટકતા આમ તેમ કરતા કરતા આવ્યા ને, એટલે બધાની પ્રકૃતિ આ કલયુગ નો શું કે કલયુગ નો પેલો ચરામણ વાળો માલ કહેવાય, એટલે બધાની પ્રકૃતિ ભિન્ન ભિન્ન, પ્રકૃતિ અલગ અલગ. અને આ તીર્થંકર ભગવાન હોય ને ત્યાં તો બધા એક સરખા હોય, બધા તૈયાર થયેલા હોય, સરખા એટલે તૈયાર થયેલા હોય, ઉપાદાન લઈને આવેલા હોય, અને આ કોઈ જાતનો ઉપાદાન ના હોય. કોઈની સમજણ વધારે હોય, કોઈની ઓછી હોય, કોઈને જરાય ગતાગમ ગેટ જ ના પડે, તો એને ગમે તેવો હોય ને, પણ દાદાની ભક્તિ ઉભી થઈને છેવટે એનું કામ થઈ જાય. એટલે કે આ આ આ ફર વ્યવસ્થિત નું સેટિંગ જો, તો કે આ બધા અત્યારે ભેગા થયા તો કે આ વ્યવસ્થિત નું સેટિંગ છે, વ્યવસ્થિત ની ગોઠવણી. અહીં ઝૂલનામાં ઝૂલનું બચ્ચું જન્મો ત્યારે તો સંત ખડો, કેવા કોને માટે કીધું છે આ સંત ખડો?
મતલબ એ વ્યવસ્થિત ના કેવો કહેવા માંગે છે કે આ વ્યવસ્થિત એવો કામ કરે છે એવી રીતે. એટલે શું કે છે કે દાદા તમે તો આવા જ્ઞાની પાક્યા, તમને કેવો જ્ઞાન પ્રકાશ થયો, અને મને તો કશું હતું જ નહીં. જેમ પેલું બચ્ચું હોય ઝૂલનામાં ઝૂલતું, એને શું જ્ઞાન હોય? એને એને એક જ જ્ઞાન હોય કે એની માં આવે એટલે એને તરત ખબર પડે. સમજાય, એની માં આવે એટલે એને તરત ખબર પડે. એવું આ મહાત્માને દાદા સિવાય કશું દેખાતું નતું. દાદા ભગવાન હતા ને જે બધા મહાત્માઓ હતા ને, આશ્ચર્ય થાય કે ઓફિસે જતા હતા, નોકરી કરતા હતા, ધંધો કરતા હતા, પણ જેવું ઓફિસ થી કે ટાઈમ પતે ને, એને ઘરે જવાનો વિચાર ના આવે કે જમવાનો કે ફ્રેશ થવાનો વિચાર ના આવે. સીધો જ દાદાનું જ્યાં સત્સંગ હોય ત્યાં પહોંચી જાય, અને બધું પત્યા પછી છેલ્લે ઘરે જાય. તો કે એને એના ચિત્તમાં આખો દિવસ દાદા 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 હોય. એટલે પછી અહીંયા લખ્યું, અહીં ઝૂંડામાં ઝૂલતું બચ્ચું. તો કે અમે કેવા, તો કે બીજું કશું ખબર ના પડે. નાનું છોકરું હોય, નાનું બાર બચ્ચું હોય, એને એની માનો હાથ લાગે કે એની માનો સ્પર્શ થાય તો ખબર પડી કે આ મારી માં છે, અને બીજા કોઈને ઉચકે ને તો એ ખબર પડી જાય. તો કે અમે, અમને બીજી કઈ સમજ નથી, આટલી જ સમજ હતી. એટલે કેવા હતા કે ઝૂલનામાં ઝૂલ, એટલે પારણામાં ઝૂલતા બચ્ચા જેવા હતા. અહી ઝૂંડામાં ઝૂલતું બચ્ચું જન્મ્યો ત્યારે તો સંતગણો. હા, એટલે આ બધા મહાત્માઓ છે ને, આ જન્મ થયો બધા મહાત્માનો, ભલે જ્ઞાની નતા પણ બીજો બધો માલ તો લઈને આવેલા. મહાત્મા માટે કે આ જન્મ્યો, જન્મ્યો તો કયો જન્મ્યો હતો? સંત થઈને જ જન્મ્યો હતો. સંત એટલે શું કેવા માંગે છે કે એનો આ જે યોગ છે ને, યોગ ભ્રષ્ટ છે બધા. આ જે આત્માનો યોગ જે કરી લેવાનો, તો એ યોગમાં ભ્રષ્ટ થયેલા બધા મહાત્માઓ છે. આ જો શબ્દ છે ને, આ જો જોવાનું ના અર્થમાં આવે છે ને, અહીંયા જો હે સેટિંગ જો જોવાનું. હા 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 હા, જોવાનું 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 મતલબ માં સેટિંગ જો, જો એટલે જો. ઓકે, ક્લિયર છે, ધન્યવાદ. સી સી જો એટલે સી. હા, ધન્યવાદ. ચાલો વધીશું આગળ. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ભરત આનંદજી સાહેબ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એક જગ્યાએ દાદા ભગવાન કે છે ને કે સાચું વિજ્ઞાન વ્યવહારને એક્સેપ્ટ કરે, સાચું વિજ્ઞાન વ્યવહારને એક્સેપ્ટ કરે, અને આવી પડેલા વ્યવહારને ધક્કો ના મરાય. પહેલા વ્યવહાર પછી નિશ્ચય. આમાં જરા આ સમજાવો ને કે આપણે પહેલો બધો વ્યવહાર જ નિકાલ કરીએ, વ્યવહાર આવે, આવી પડેલો વ્યવહાર, બરોબર? તો સાહેબ પછી આ તો પછી એક જગ્યાએ કે છે ને દાદા ભગવાન કે વ્યવહારની ડી વેલ્યુ કરો, નિશ્ચયની વેલ્યુ કરો. શું કે માંગે છે? હાજી, કે પહેલો વ્યવહાર પછી નિશ્ચય, શું કેવા માંગે છે? કે તમે બહાર ક્યાંય જશો તો સામો પેલો વ્યવહાર ભેગો થશે ને. હા, ક્યાંય જશો તો પેલા વ્યવહાર ભેગો થશે ને. અને વ્યવહારમાં આપણી નિશ્ચય, વ્યવહારમાં આપણી નિશ્ચય દ્રષ્ટિ ની, આપણી તત્વ દ્રષ્ટિ ની, આપણી શુદ્ધાત્મા દ્રષ્ટિ ની જાગૃતિ રહી, એ રીતની વાત, એ વાત છે. એટલે કે આ વ્યવહાર તો બધે છે, એટલે શું થયે, વ્યવહારને જેમ છે તેમ સ્વીકારે. નિશ્ચય દ્રષ્ટિ આવી, શુદ્ધાત્મા દ્રષ્ટિ આવી, એટલે પેલા જે વ્યવહારમાં કોઈનો પણ વ્યવહાર જુએ એટલે અંદર ઓડિટ ઉભું થાય કે આ બરાબર છે, બરાબર નથી એમ. હવે તો કે હવે બધાનો વ્યવહાર જેમ છે તેમ સ્વીકાર કર્યો,
સ્વીકાર કરો. હા હા, સમજાય. ઘરમાં ફાઇલ નંબર 2 3 4 5 6 હોય, દીકરાની વહુ હોય, બધાનો વ્યવહાર જુદો જુદો હોય કે ના હોય? હા, બધાનો અલગ હોય. હા, અને આપણને એવું ના થાય કે ભાઈ આપણા ઘરમાં આપણે આ રીતે કરવું જોઈએ. એમનો જે પણ વ્યવહાર છે એમાં આપણને કોઈ પણ કશું ખૂંચે નહીં. આવી રીતનું અંદર રહ્યું એટલે શું થયું કે વ્યવહાર નિશ્ચય છૂટા પડ્યા, અને વ્યવહાર નિશ્ચય છૂટા પડે એટલે આપણી પ્રગતિ થયા કરે. જગત શું જોયે? જગત વ્યવહાર એકલો જોયે. જયારે આપણું અક્રમમાં વ્યવહાર ઉકલતો વ્યવહાર છે, અને સાથે શુદ્ધાત્મા દ્રષ્ટિ એ જાગૃતિ સહિત, એટલે આ બેનો, આ બેના ગુણાકાર થયા એટલે બધો વ્યવહાર ઉકલ્યા કરે, અને એમ કરતા કરતા બધો વ્યવહાર ઉકલી જાય એટલે કેવું જ્ઞાન ખુલ્લું થાય. આવું સહેલું સહેલું આપી દીધા રહે. આમ સહેલું છે, પણ પછી આ મને નથી સમજાતું હજી પણ બી, કે આ વ્યવહારની ડીવેલ્યુ કરવી એટલે શું કરવાનું? એમાં વ્યવહારની ડીવેલ્યુએશન એટલે શું? એ જુદા જુદા રેફરન્સ ની વાત છે. હા, આજે આપણે વાત કરી આખી જુદી વાત છે. વ્યવહારની ડીવેલ્યુએશન એટલે શું સમજમાં આવે? એટલે એ કયા રેફરન્સ માં વાત છે કે આપણને વ્યવહારમાં બધાની વેલ્યુ હોય કે ના હોય? હા હા, દાખલા તરીકે તમે કોઈ તમારા ભાઈ ને ત્યાં જાઓ તો તમને રિસ્પેક્ટ આપે એની તમને વેલ્યુ કેટલી બધી હોય? અને કોઈક વાર ગયા ને તમને ભાભીએ કે ભાઈએ કે ભાણા ભત્રીજાઓ તમને રિસ્પેક્ટ ના આપ્યું તો શું થાય? બરોબર છે. તો કે આ વ્યવહારમાં આનું વેલ્યુએશન મૂક્યું છે ને એને લઈને શુદ્ધાત્મામાં રહેવાતું નથી, અને આ બધું વેલ્યુએશન કાઢી નાખ્યું. વેલ્યુ એટલે ખાલી પેલું આ મોટું મોટું એવું નહીં, સમજાય? વેલ્યુ એટલે કે આ મોટું ઘર જોઈએ, મોટી ગાડી જોઈએ એવું નહીં. પણ આજે આપણે જ્યાં જઈએ ને ત્યાં બધે આપણી અંદર નાની નાની વસ્તુમાં એક્સપેક્ટેશન હોય. તમે સત્સંગમાં આવો ને તો એ મહાત્માઓ તમારો કેવો વ્યવહાર કરે અંદર હોય કે ના હોય બધું જ હોય, બધે જ. અને એવો વ્યવહાર ના થાય એટલે તમને ખૂંચે કે ના ખૂંચે? બીજી કોઈ વ્યક્તિ જ્ઞાની સાથે કરે તો જ્ઞાની ને નિશ્ચય દ્રષ્ટિથી કેવો આનંદ રહે કે ભાઈ આટલો આ ભરેલો ભારે માલ ખાલી થયો. એટલે એમને વ્યવહારની વેલ્યુ નથી, નિશ્ચય દ્રષ્ટિ ની વેલ્યુ છે. નિશ્ચય દ્રષ્ટિ, હું શુદ્ધાત્મા છું જે જાગૃતિ રહે છે એની વેલ્યુ છે. એટલે એ સમજાવવા માટે આ વાત કરી કે વ્યવહારનું ડીવેલ્યુએશન થઈ જાય. એટલે કે પોતાને જે ભાન થયું છે કે હું શુદ્ધાત્મા છું એની સામે આ વ્યવહારમાં ગમે એટલું તમને માનપાન આપે ને, કે ગમે એટલી લક્ષ્મી આપે, કે ગમે એટલા સુખો આપે, કસાની વેલ્યુ છે ખરી? ના ના. એટલે પછી દાદા ભગવાને શું કીધું કે તમને સત્સંગમાં માર પડે ને તો આ સત્સંગમાં બેસી રહેજો, અને કુસંગમાં લાડવા મળે ને તો ત્યાં જતા નહીં. પણ આપણી અંદર ભરેલો માલ હોય તો આપણે થાય કે ના થાય કે ચાલો અહીંયા ચાખી આવીએ, થોડું અહીંયા ચાખી આવીએ, અહીંયા ચાખી આવીએ, અહીં તો આપણું આટલું ધ્યાન નથી રાખતા, ત્યાં તો રાખશે. ભાઈ ને ત્યાં જઈએ તો આપણું બહુ ધ્યાન નથી રાખતા, પેલા બીજા ભાઈ ને ત્યાં જઈએ ને તો એ બહુ પ્રેમથી રાખે છે, એટલે આપણે એમને ત્યાં જવું. સમજે? એટલે આવી રીતે વ્યવહારમાં બધી વેલ્યુએશન મૂકેલી છે. અને દાદા ભગવાન તો શું કે આ સત્સંગ, કે આ સત્સંગ છોડીને ક્યાંય જવા જેવું નથી. બરોબર, કરેક્ટ સાહેબ. તમને અહીંયા આ સત્સંગમાં માર પડે ને તો અહીંયા પડી રહેજો, તમારી પ્રગતિ થશે. બરોબર. અને બીજે જશો ને એટલે તમને તમારો અહંકાર ને પોષણ આપશે. અહંકાર ને પોષણ આપશે અને એ તમને ખબર જ નહીં પડે ને તમે સ્લીપ થયા કરશો. અને એમાં કેટલાય આવતા તો પછી આપણા મોક્ષ ના વધી જાય ને પાછા. આ સંસાર નો લોભ આવ્યો એટલે વધી જાય. વધી જાય. હા.
એટલે પછી ત્યાં બધી લોક સંજ્ઞા કામ કરે, બધું જ કામ કરે, અંદરનો ભય, અંદરનો ભય કામ કરે, બુદ્ધિ કામ કરે. હા, બુદ્ધિ પણ કામ કરે કે ના કરે? તમે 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 જૈન છો, હવે તમારો કોઈ આ સાધુ કે આચાર્ય આવ્યા હોય તો તમને થાય ભાઈ વ્યવહાર થી ત્યાં જવું પડશે, થાય કે ના થાય? કરેક્ટ, બરાબર છે. હવે વ્યવહાર થી જવું પડશે એ તમારે નક્કી કરવાનું છે કે વ્યવસ્થિત તમને લઈ જાય ત્યારે જવાનું છે? વ્યવસ્થિત જયારે લઈ જાય ત્યારે જ જવાનું ને સાહેબ. હા, તમારો તંત્ર નિશ્ચય કેવો હોય કે મારે શુદ્ધાત્માની બહાર નીકળવું નથી, બરાબર? અને આપણે સમજાય કે ભાઈ હવે આ મને સત્સંગ મળ્યો છે તો કે આ સત્સંગમાં પડી રહેવા જેવું છે. કરેક્ટ, હાજી, પડી રહેવું એ આપણા હાથમાં નથી, સમજાય? આવું અંદર જે નક્કી, આવું અંદર જે નક્કી પણ હોય ને, નક્કી પણ એટલે પછી બીજે તમને ગમે એટલું એ આપણા માન ને કે લોભ ને કે ગમે ને પોષણ મળે તો આપણને ત્યાં જવાનું ઉભું ના થાય. એટલે આપણે જે ઉભું થાય છે એ આપણી અંદર કઈક વીકનેસ છે એને લઈને. અને પછી બુદ્ધિ શું બતાવે કે ભાઈ હવે તો ફાઇલ નો સંભાવ નિકાલ કરવા જવું તો પડે ને, સમજાય? કે ભાઈ આ આચાર્ય આવ્યા છે ને આપણે નહીં જઈએ તો પછી આ બીજા બધા આપણે આપણા આજુબાજુ વાળા શું કહેશે કે આ તો આ કિતાબ એમ તો આવતા જ નથી. એટલે પછી તમને તમને શું થાય કે અંદર બુદ્ધિ બતાવે કે ચાલો ને કે આ ફાઇલ નો નિકાલ કરી આવીએ. હવે ફાઇલ નો નિકાલ કરવા જઈએ ને ત્યાં કોઈ વીકનેસ પોસાતી ના હોય, બરોબર છે સાહેબ? પણ આ વીકનેસ પોસાય છે કે ફાઇલ નો નિકાલ થાય છે એ જાગૃતિમાં થોડા આપણે કાચા પડીએ, કાચા પડીએ છીએ. કરેક્ટ સાહેબ. એટલે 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 એ રીતે, એટલે આ જે ડિવેલ્યુએશન છે ને વ્યવહારનું ડિવેલ્યુએશન એવી રીતે. એટલે એટલે આપણે આપણે શું થાય કે ભાઈ આ આચાર્ય આ છે જઈ આવીએ એટલે આ લોકો બધાને લાગે કે ભાઈ આપણે તો એવું એક બાજુ ઢરી પડેલા નથી, આપણે તો નિષ્પક્ષ છે, નિષ્પક્ષ છે, બરોબર. પણ એ એ નિષ્પક્ષ બતાવવાનું છે કે અંદરથી રહેવાનું છે? અંદરથી રહેવાનું છે. સ્યાદવાદે સ્યાદવાદે એ બોલવાનું છે કે અંદર સ્યાદવાદ પણ ઊભું થાય છે, અંદર અંદર સ્યાદવાદ પણ, એવી રીતે છે આખી આ દાદા ભવાની વાત આખી. હા હા હવે ખ્યાલ, એટલે વ્યવહારનું ડિવેલ્યુએશન આવી રીતે છે. એટલે કે તમારે જવું, તમને પેલો ખેંચીને લઈ જાય તો જવાનું ખરું, બહુ પ્રેમથી બેસી ખરા બધું, પણ પેલું અંદર ડિવેલ્યુએશન હોય એટલે કશું અડે નહીં આપણને, અડે નહીં પછી. હા, અને બોજ રૂપ લાગે. બોજ રૂપ, કારણ કે હવે હવે આપણને શુદ્ધાત્મા સિવાય ક્યાંય પણ છે ને બધું બોજ રૂપ લાગે. કરેક્ટ. જો તમને તમને ઘણા વખત પેલા દાદા ભાઈ નું એક્ઝામ્પલ આપ્યો હતો ને કે આ ભૂખ લાગી હોય ને જમવાનું આવે ને તો દાદા શું કહેતા કે આ જમવાનું અમને બોજ રૂપ લાગે છે. બોલો કેમ? કેમ તો કે અમારે આ એટલું આખું આમ બહાર નીકળવું પડે છે ને. હવે આ આખી આખી આ દાદા ભગવાનની આખી અવસ્થા, ઓહો, દશા, અવસ્થા ને કે દશા, દશા દશા, અને એની સામે આપણું તો કશું જ નહીં એમ. આપણે તો આમ, એટલે એટલે એ રીતે, એટલે આપણે હજી ડી વેલ્યુ કરવાનું બધું બાકી છે. હા, આપણે હજી ડી વેલ્યુ બધાની કરવાની છે, બરોબર? બધાનું ડી વેલ્યુ કરવાનું બાકી. વેલ્યુ કરનાર બી અંદરથી તો બુદ્ધિ જ ને આ બધી જે કરેલી છે આ બધી. હા, એટલે આ છે ને આ પાછલું બધું લઈને આવેલા છે, વેલ્યુ પાછી મૂકેલી છે, અને અત્યારે પછી એ બુદ્ધિ ને લઈને એની જોડે બેસી જવાય, બેસી જાય છે, બેસી જવાય છે, બરોબર? હાજી. પણ હવે આપણને દાદામાં દાદામાં આવ્યા પછી આપણને ખબર પડે કે આ બુદ્ધિ આ બધું દેખાડે છે, એવું અંદરથી તો અણસાર આવી જાય કે આ બધું આવું દેખાડે છે. પણ અણસાર અણસાર આવીને ચેતી જાય ને, અણસાર આવીને ચેતી જાય એના જેવું એક કે નહીં, બરોબર? સારામાં સારું કહેવાય એને, જે અણસાર આવે અને પોતે ચેતી જાય તો બહુ મોટું કહેવાય. હા હા, આવે
આપણે શું બતાવે કે ભાઈ આપણે તો જે આચાર્ય પાસે જઈએ છીએ કે આ તો આ બીજા બધાને ભેદ પડે છે, મારે કોઈ ભેદ નથી. એટલે આવી રીતે બુદ્ધિ એવો યુટર્ન મરા કે પકડાય જ નહીં કે આ આપણે આ અંદર જાગૃતિ રહી છે કે નથી રહી એ પકડાય જ નહીં, પકડાય જ નહીં. પછી સમજ આવી ડી વેલ્યુ માં તો, એટલે કે આ બધા વ્યવહારની ડી વેલ્યુશન થઈ ગઈ હોય. ડી વેલ્યુશન થઈ ગઈ એટલે શું હોય કે તમે ત્યાં ગયા એની વેલ્યુ ના હોય તમને, ના જવું એની વેલ્યુ ના હોય, એની વેલ્યુ ના હોય. અને વ્યવહાર વાળા હોય એને કે ના ના એક વાર જઈ આવી ગયો સારું લાગશે. હમણાં આટલું સામેથી બે ચાર વાર કહું ને તો આપણે એક વાર જઈ આવું જોઈએ એક વાર. હા જી હા, એ એ રીતે એ વ્યવહારની વેલ્યુ મૂકી. હા એ વ્યવહાર, એટલે વ્યવહારની વેલ્યુ મૂકી એટલે કોની વેલ્યુ મૂકી તો કે આ કોનો વ્યવહાર, તો કે ગીતાબેન નો વ્યવહાર. ગીતાબેન નો એટલે ફાઇલ નો નિકાલ કરવા માટેનો. ગીતાબેન નો વ્યવહાર એટલે ગીતાબેન ના વ્યવહાર ની વેલ્યુ મૂકી, જ્યાં વ્યવહાર ની વેલ્યુ મૂકી ને ત્યાં ફાઇલ નો નિકાલ નથી થતો. એટલે એટલે પછી શું થયું કે એ ગીતાબેન નો ભાગ ને મજબૂત થઈ જાય ને. આપડે તો શુદ્ધાત્મા ની ગાદી પર સ્થિરતા વધારવાની છે. આ પાંચમી આજ્ઞા શાના માટે આપી છે? પાંચમી આજ્ઞા છે ને, પાંચમી આજ્ઞા શુદ્ધાત્મા નો ચોપડો. આ ભલે બતાવ કે આ ત્રિમંતો નમસ્કાર નવ કર્મો છે, કવિરાજના પદો ગાઓ, કે આપ તો અહીં વાંચો, કે આપ તો સૂત્ર વાંચો, અક્રમ વિજ્ઞાન વાંચો, સત્સંગમાં જાઓ, કીર્તન ભક્તિમાં જાઓ. પણ એ બધાની પાછળ દાદાભાઈનું કહેવાનું શું હતું કે જેટલો શુદ્ધાત્માનો ચોપડો ભરાશે એટલો સંસારનો પરિચય ઓછો થશે. બરોબર, કરેક્ટ વાત કરી. અને સંસારનો પરિચય ઓછો થશે એટલે એટલી આત્મામાં સ્થિરતા વધે. બધા થર્મોમીટર જોડે રાખવાના. બહુ સરસ, મોટી વાત કરી, બહુ મોટી વાત કરી સાહેબ. ચાલો આગળ વધીશું હવે. હા જી સાહેબ, જરૂર સાહેબ, બહુ સરસ સમાધાન થયું. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ભરતાનંદજી, દીપકાનંદજી, જય સચિદાનંદ. આપ તો સૂત્ર હૈ બ્લુ વાલે ગ્રંથ મે પેજ નંબર 215 એન્ડ આપ તો સૂત્ર નંબર 1540. પડતી હું. આ જગત ને કોઈ જીતી શકેલો જ નથી, તેથી અમારી એક બહુ ઊંડી શોધખોળ છે કે જે આ જગત ને જીતાડે. અમે તો હારીને બેઠા છીએ, તારે જીતવું હોય તો આવ. એ સમજના હૈ જગત કો કેસે જીતા કે હમે હાર કે બેઠના હૈ. એટલે આ જગત માં બધા જ હરીફાઈ માં પડ્યા છે? નથી પડ્યા. જી પડ્યા હૈ, પડ્યા છે. બધાને દરેક સેક્શન માં પહેલા આવું છે કે નથી આવું? જી. મકાન બનાવવું હોય તો કે બીજા બધા કરતા મોટું જોઈએ. જી. પૈસા તો કે બીજા બધા કરતા વધારે જોઈએ. હા. કે નોકરી તો કે બીજા બધા કરતા સારી જોઈએ. ધંધો તો કે દરેક જગ્યાએ બધા હરીફાઈમાં પડેલા છે. જી. તો કઈ હરીફાઈમાં? સંસાર વધારવાની હરીફાઈમાં. જી. ખ્યાલ આવ્યો? સંસાર વધારવાની હરીફાઈમાં પડેલા છે. અને દાદા તો એમાંથી આખા નીકળી ગયા હતા. જી. એટલે પછી જેને સંસાર વધારવાની હરીફાઈ હોય એને જ જીતવાનું હોય. જેને સંસારમાં સંસાર વધારવાની હરીફાઈ હોય એને જ જીતવાનું હોય. પછી હરીફાઈ માંથી નીકળી ગયા છે એટલે કે હારીને જ બેઠા છે. જી. તો કે તો પછી એ સંસારમાં તો હારેલા જ છે, કારણ કે સંસારનું તમને હવે છે જ ને, નિકાલ જ કરવાનો છે. જી. એટલે પછી પોતે પોતાના નિશ્ચયમાં જીતીને બેઠા કે ના બેઠા? જી, જીત કે બેઠા. એટલે કે હારીને જીત્યા. એટલે કે આ સંસારમાં હાર્યા અને આ પોતાનામાં શુદ્ધાત્માની એમાં લક્ષ્ય જે છે આપણું રહે છે. જી. આ દિવસ જાગૃતિ રહે છે એટલે એ ભાગમાં આપણે જીતી ગયા.
પેલા માં હાર્યા તો આ બાજુ જીતી, એટલે કે રિલેટિવ માં હાર્યા તો નિશ્ચય માં જીત્યા. જી, તો ઇટ્સ અ પ્રોસેસ. હા, એટલે એટલે શું, હવે તો હવે આપણે સમજાય ખરું. હવે કેવું છે કે લઈને આવ્યા હઈએ એ બધું ભેગું થાય, પણ પેલા આપણને અંદર પકડ હોય, ખેંચો કે આમ જ જોઈએ, આમ જ જોઈએ, આમ જ જોઈએ, હોય કે ના હોય. હા જી, હોય. પૈસા તો આટલા જોઈએ જ, મકાન તો આવું જોઈએ, ગાડી તો આવી જોઈએ, બધું હોય કે ના હોય. હા જી, હોય. અને હવે મળે તો એન્જોય કરો છો, નથી મળતું તો એની કઈ પડી નથી. જી, એટલે આવી રીતે એ હારે આપણે સમજે. એટલે આમાં બધી વ્યક્તિ સાથે છે ને આ રીતે પણ છે. વ્યક્તિ સાથેનું તો એકદમ સ્થૂળમાં છે, એ કોઈ વ્યક્તિ તમારી સાથે એ હરીફેમાં આવી તો એની સામે જો તમે જીતી જશો તો એને દુઃખ થશે. અને એક નિયમ છે કે તમારા મન વચન ક્યાંથી કોઈને દુઃખ થતું હોય ને ત્યાં સુધી એ અનુભવ દશા ખુલ્લી ના થાય. અને અનુભવ દશા ખુલ્લી ના થાય ત્યાં સુધી તમે કલ્યાણના નિમિત્ત બની શકો નહીં. કલ્યાણના નિમિત્ત ના બનાય. હા, એટલે બહાર આપણને લાગે કે મેં આટલા જણને સમજાવી દીધું, કે આટલા જણને સત્સંગમાં લઈ આવ્યો, કે આમ કર્યું, આમ કર્યું, બહાર લાગે. જી, પણ પોતાનું ઠેકાણું ના હોય તો બીજાનું શું પડે? ના પડે, ના પડે. અને કોઈક નો હોય ખો, દીપક સંકેત જેવું કામ કરે. જી, દીપક સંકેત સાંભળી છે? નહીં. દીપક સંકેત, દીપક એટલે આ દીવો હોય ને. જી, દીવો બીજાને પ્રકાશ આપે પણ દીવાની નીચે અંધારું હોય. હા, દિયા તલે અંધેરા. હા, એટલે એટલે એવું આમ આવી સાચી વાત છે. તો વ્યવહાર મેં હમ ઇસકો કેસે એપ્લિકેશન મેં ડાલેંગે, જો ડેલી વ્યવહાર હોતા હૈ ઘર મેં બહાર. એપ્લિકેશન માં ક્યાં લાવવાનું છે? આ તો ખાલી સમજી જ લેવાનું છે. અચ્છા, એટલે જ્યાં જ્યાં આપણું આ ઊભું થાય ને એટલે આપણે પછી નીના બંજીરો વાત કરવાની હોય. જ્યાં જ્યાં ઊભું થાય ત્યાં નીના બંજીરો વાત કરવાની હોય. આખી આપણે ફેરવવાનું થોડું છે. આપણે કે વ્યવસ્થિત સત્તા આપણે આપણા હાથમાં લેવાની છે? નહીં, ફેરવી શકી નહીં શકતે ને, ફેર હોયગા ભી નહીં ફેરવને કો જાયેંગે તો. હા, એટલે કે વ્યવસ્થિત સત્તા આપણે આપણા હાથમાં લેવાની નથી. જી જી, એટલે આ વ્યવસ્થિતમાં શું આવે, સંજોગ આવે, સંજોગનો પછી નિકાલ કરવાનો કરે. જી, પણ નિકાલ કોને કહેવાય? નિકાલ એટલે પોતાને ગમતું ના. અચ્છા, અત્યારે તો આપણને અનુકૂળ ના હોય એટલું નથી ગમતું. અને દાદા ભગવાને શું કીધું કે આ સંસારના સુખ પણ બોજારૂપ લાગે. જી, અત્યારે તો સુખ ગમે છે ને. જી, અને ગમે છે તો કશો વાંધો નહીં. નીનાબેન ને ભલે ને ગમે, નીનાબેન ને ગમે છે. હા, પણ આપણે આપણું પદ છોડીએ ને, ભાઈ નીનાબેન ને ગમે છે અને નીનાબેન ગમે ત્યારે અમે તમારે બહાર તો આવવું પડશે ને. જી, આ ગમતું ના ગમતું કરવું પડશે, ના ગમતું ગમતું કરવું પડશે, ત્યારે તમારું ન્યુટ્રલ આવશે ને. જી જી જી, એટલે એટલે આપણે તો ના ગમતું ગમતું થયું ને, એટલે બહુ થઈ ગયું. બહુ થઈ ગયું. ઓકે, આપણને કેટલા બધા સંજોગ હોય ને બધા. જી, આપણે હવે ગમતું બધું ભેગું થાય, આપણે કલયુગ નો માલ ને આપણો, એટલે પુણ્ય એવી ભારે ના લાવે કે બધું જ ગમતું ભેગું થાય. એટલે ગમતામાં કઈક ના ગમતું ભેગું થઈ જાય. જી, આપણો પ્રસંગ બહુ સારો કરતા હઈએ પણ કોઈ કઈક એવું બોલી જાય, ના ગમતું આવે ના આવે, પછી એક વખતે ના ગમતા ગમતા કરી નાખીએ, ગમતું કરી નાખીએ, એટલે આપણું કામ થઈ જાય. કામ થઈ જાય. જી જી જી, સૂત્ર મૂકી. હા હા, બરાબર. આ જગત ને કોઈ જીતી શકેલો જ નહીં, તેથી અમારી એક બહુ ઊંચી શોધખોળ ઊંડી, કે જે હા ઊંડી ઊંડી શોધખોળ કે જે આ જગતને જીતાડે. અમે તો હારીને બેઠા છે, તારે જીતવું હોય તો આવ. કેટલી મોટી વાત કરી દઉં તમે. હવે જો હું તમને મારી પર્સનલ વાત કરું, અમે લોકો બધા શરૂઆતમાં દાદા ભગવાન પાસે હતા. જી,
ઉલ્લાસ આનંદ રહે ને જી, કે અંદર એવું પણ રહે કે મારી સેવા કોઈ લઈ ના જાય, લઈ ના લે જી. તો દાદા ભગવાને એક વાર એટલી વાત કરેલી, આમ આ કે તારે આ સેવા માટે હરીફાઈ થાય ને, તારે તારે હરીફાઈ કરવી હોય તો કે આ બધા સાથે શું હરીફાઈ કરે છે? હરીફાઈ કરે તો મારી જોડે કરે, તારે જીતવું હોય તો હા, હરીફાઈ કરે તો મારી જોડે કર, તું કદાચ થોડો પાછળ પડશે ને તો હું તારા હાથ પકડીને આગળ લઈ જઈ શકું, અને તું મારાથી આગળ જશે તો મને આનંદ થશે, કારણ કે તું મારાથી આગળ જશે તો મારું જ કામ કરવાનું છે, તો મને ઉપરથી આનંદ થશે. જી જી. હવે આ આખી દ્રષ્ટિ છે ને આખી, તો કે હારીને જીતેલા, એટલે હારેલા ક્યાં, સંસારમાં હાર્યા જી, રિલેટિવમાં હાર્યા એટલે નિશ્ચયમાં જીત્યા. ચાલો વધીશું આગળ. જી જી. જય સચિદાનંદ. વેરી નાઇસ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. એક છોટા સા વો પૂછના થા, વો મહાવિદ્ય ક્ષેત્ર માં શ્રીમંત સ્વામી પૂછ સકતા હું જી? હા હા પૂછ જી, મેં શેર કરતા. થોડું વિચાર્યો, પૂછ્યું થયો તો સમજી નહી થયો, તો આને વિચાર્યો મોતી ના અક્ષર એટલે આ અક્ષર બોલ ના કહેવા માંગે છે ના, મોતી ના અક્ષર સારે જી સિમંદર સ્વામી ના ઉપર અપદ છે, તો આના વર્ણન કરે છે સિમંદર સ્વામી ના કુમકુમ વર્ણની ગૌલી, થોડું સમજાવજો, મોત થોડું સમજાવજો. આ છે ને, આ મારા કોઈક જૈન હોય ને એને પૂછવું પડશે, આ ગૌલી ને બધું છે ને, જે સાધુ પેલા ઘરે આવે ને આચાર્ય કે સાધુ, તે ગૌલી બધું કરે ને, આ શું છે મને આ બહુ ખબર નથી આ, એટલે કોઈક ને પૂછવું પડશે, કોઈ જૈન પૂછવું પડશે. હા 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 ભરતભાઈ ખબર તમને? ભરતભાઈ છે? કઈ નઈ કશ્યપજી, તમને પૂછીને, કોઈને પૂછીને કહીશું તમને, મને ખબર નથી આ. એટલે આમાં આવું હોય કે સાધુ કે આચાર્ય ઘરે આવે ને, એટલે આગળ બાજેટ મૂકે એની ઉપર પેલું આ બધા આ ઘઉં ને બધું મૂકીને એમાં પછી બધું આમ પેલું આમ શું કે આમ સ્વસ્તિક એવું બધું આકાર બનાવે, એટલે એના સ્વાગત માટે એવું હોય, અને એની પાસે શું રીઝન ને શું છે મને બહુ ખબર નથી, એટલે કોઈને પૂછીને પછી તમને કહીશું બીજા સત્સંગમાં. બરાબર બરાબર. જય સચિદાનંદ. આપનો સમય થયો છે, તરણજી 3 મિનિટ બોલાવજો તો જલ્દી ફોલો કરીગા. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો લોયે સવ સાહુણમ. નમો લોયે સવ સાહુણમ. એસો પંચન મુક્કારો. એસો પંચન મુક્કારો. સવ પાવપ્પણાસનો. સવ પાવપ્પણાસનો. મંગલાનં ચ સવેસિં. મંગલાનં ચ સવેસિં. પદ્મં હવૈ મંગલમ. પદ્મં હ
ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। गीता बेन तभी कुछ कहता था। हाँ जी जी सच्चिदानंद पर तभी अपने पहले गाँव गाँवली नहीं बात करी ना हमने। हाँ हाँ तुमने खबर तो कहो तो मैं। हाँ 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 साहब ये चे ने मोटा पाटला ऊपर चोखा हुए चोखानो साथियों स्वस्तिक करवानो अच्छे यानी ऊपर आपने कई फल मुकुए फल मुकुआनो जे पन अब एप्पल आ जे पन ये बच्चे नाड़ियर मुकुआन आपको इले गोली गोली ये भी रीते बनावे ભગવાન લઈ આવવાના હોય કે વરઘોડો જતો હોય ને તો પણ આપણું ઘર ઘર પાસેથી વરઘોડો જવાનો હોય તો એ પાટલા ઉપર એ બધું મૂકી આવે એટલે પવિત્ર વસ્તુ કહેવાય એટલે કશ્યપજી આ કેવું છે કે આ એક આજે આમ કે શુભ શુભ કહીએ ને એમ એવું આ કે આ ઘરે આચાર્ય કોઈ આવ્યા હોય તો શુભ કરીએ દિવાળી હોય તો બાર કેવું આપણે રંગોળી પૂરી બધું કરીએ ને એવું આ ભગવાન ની આવી રીતે આ ગૌલી કરે તો અક્ષર મોતી ના અક્ષર આ વચનો માટે બોલે છે હા હા એટલે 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 એમાં શું છે એટલે કે એમાં જે લખે ને બધું તો કે મોતી ના અક્ષર તો કે ભગવાન ની વાણી એટલે કેવી કહેવાય એમના મુખે થી અમૃત જરે ને સ્યાદવાદ વાણી આખું સિમંદર સ્વામી ના બધું એ છે એમાં કેવી રીતે વાણી જરે છે આ શું છે આભૂષણ કેવા એ આખા પદ માં એવી રીતનું છે બરોબર ને સાહેબ હા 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 ચાલો ધન્યવાદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ